નમસ્તે, જય શ્રી કૃષ્ણ। કેમ છો મિત્રો? બધા મજામાં? શિલ્પા કી ગુજરાતી રસોઈમાં તમારા બધાનું હું સ્વાગત કરું છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની રેસીપીનું નામ છે પાલક અને બટેકાનું શાક। તમે પાલક પનીર તો બધાય ખાધું જ હશે, પણ આજે હું નવું બનાવું છું જે આપણે બાળકો પાલક ખાતા નથી, પણ બટેકું તો બધાયના ઘરમાં છોકરાને ભાવતું જ હોય, એટલે હું આજે નવું લઈ આવી છું પાલક અને બટેકાનું શાક। એમાં શું શું જોશે તે હું તમને સામગ્રી બતાવી દઉં। ટ્રાય કરજો અને ખાસ આપણા જે નાના બાળકોને તો ખવડાવજો, જેથી કારણ કે પાલકમાંથી બહુ જ વિટામિન મળે છે, એટલે ચોક્કસ ખવડાવજો। અને આ શાક કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર કહેજો। અને મારા ઘરમાં ઓછું ખવાય છે પાલક, એટલે મેં ઓછું પ્રમાણ રાખ્યું છે, પણ તમે લોકો બધાય જેમ બને વધારે પાલકનું પ્રમાણ અને બટેટા અને ટમેટા ઓછા નાખીને જરૂર ટ્રાય કરજો। કેવી રેસીપી થઈ તે કોમેન્ટમાં જરૂર કહેજો। બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી આવજો અને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, ખૂબ ખૂબ આગળ મોકલો। આવજો અને ધન્યવાદ।